શીતળા સાતમના ઠંડા એકટાણામાં બનતી વાનગીઓમાંની એક છે મકાઈના વડા, જે ગરમા ગરમ તો ભાવે જ, પણ ઠંડા ખાઈએ ને તો તેનો સ્વાદ અનેક ગણો વધી જાય અને એકવાર બન્યા પછી 5 થી 6 દિવસ સારા રહે. તો આજે સાતમના ઠંડા એકટાણા માટે મકાઈના વડાનો સ્વાદ અનેક ગણો વધી જાય ને તેવું એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી થોડી નવી રીતે મેથી મકાઈના ખાટા વડા બનાવીએ. બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી ગરમ કરવા રાખશું. ગરમ થતાં તેલમાં 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી તેમાં 1 ટીસ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી સહેજ એવી સાતળવાની છે. વઘારમાં આદુ, લસણ, મરચાંની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું. હવે તેમાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરી અને સાતળવાનું છે. લગભગ 1 થી 1.5 મિનિટ મિક્સ કરી અને સાતળતા મેથી સતળાઈ અને થોડી એવી સોફ્ટ થઈ ગઈ છે. તો બસ પેનને હવે ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને આ સાતળેલી મેથીને થોડી એવી ઠંડી થવા દઈશું. એ દરમિયાન એક પોળા વાસણ ઉપર ગળણી રાખી 1 કપ મકાઈનો લોટ ઉમેરી અને ચાળશું. અહીં વડા બનાવવા માટે મેં પીળી મકાઈનો લોટ વાપર્યો છે. આ મકાઈના લોટમાં થોડી એવી મકાઈના દાણાની ફોતરીઓ હોય છે, માટે હંમેશા મકાઈના વડા બનાવવા માટે આ લોટ છે ને તે ચાળીને જ વાપરવાનો. મકાઈનો લોટ ચડાઈ જાય ને એટલે ત્યાર પછી તેમાં અડધો કપ ઘઉંનો લોટ ચાળણીમાં ઉમેરી તેને પણ ચાળી લઈશું. બંને લોટ ચડાઈ ગયા પછી હવે આદુ, લસણ, મરચાંના વઘારમાં સતળાયેલી મેથીની ભાજી છે ને તે ઠંડી થઈ ગઈ છે, તો તેને પણ ઉમેરી દેવાની છે. હવે મસાલામાં 1 ટીસ્પૂન સફેદ તલ, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન તેલ ઉમેરી બધા મસાલા લોટમાં મિક્સ કરવાના છે. મસાલા લોટમાં એકદમ સરસ મિક્સ કર્યા પછી અહીં 1 કપ ખાટું દહીં લીધું છે. આ દહીંમાંથી થોડું થોડું દહીં ઉમેરતા જતાં મકાઈના વડાનો લોટ બાંધવાનો છે. અહીં આ રીતે મિક્સ કરતાં 1 કપમાંથી હવે બાકીનું દહીં પણ ઉમેરી દઈશું અને એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. અને આ લોટ બાંધવામાં આપણે ક્યાંય પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો, જેથી આ મકાઈના વડા છે ને તે લાંબા સમય સુધી સારા રહે છે. અત્યારે આ લોટ કઠણ જ રાખશું. ત્યાર પછી બંધાયેલા લોટ ઉપર કિચન ટોવેલ લઈ અને ઢાંકી દેવાનો છે અને આ લોટને 4 કલાક માટે રેસ્ટ આપવા માટે રાખશું. આશરે 4 કલાક પછી કિચન ટોવેલ કાઢી અને લોટને જોતાં લોટ જુઓ થોડો સોફ્ટ થયો છે, માટે આ લોટને એકદમ સરસ રીતે લગભગ 1 થી 1.5 મિનિટ માટે મસળી લેવાનો છે, જેથી લોટ મસળાય થોડો એવો વધારે સોફ્ટ થઈ જાય. હવે સોફ્ટ થયેલા વડાના લોટમાંથી વડા પાડવા માટે નાના નાના લુવા પાડી લેવાના છે. બસ બધા લોટના લુવા પડી જાય ને એટલે વડા બનાવ્યા પહેલાં એક કોટન કે મલમલનું કપડાનો ટુકડો લઈ અને ચોખ્ખા પાણીમાં બોળી ભીનો કરી અને નીચોવી લઈશું. હવે આ ભીના કપડાને ચોખ્ખી સરફેસ પર ફેલાવી દેવાનો છે. ત્યાર પછી વડાના બનાવેલા લુવામાંથી એક લુવો લઈ અને આ રીતે ભીના કાપડ પર રાખી 2 આંગળી વડે પ્રેસ કરતા જઈ ફેલાવતા વડું બનાવીશું. જરૂર પડે ને તો આંગળીઓને થોડી એવી પાણીમાં બોળતા જઈ પાણીવાળી આંગળીની મદદથી નાની નાની પૂરીના સાઈઝનું વડું થેપવાનું છે. બસ પતલું વડું થેપાઈ જાય ને એટલે થોડા એવા સફેદ તલ પણ આંગળી પર લઈ અને સ્પ્રિંકલ કરી અને ચિપકાવી દેવાના છે, જેથી મેથી મકાઈના આ વડા છે ને તે તળ્યા પછી દેખાવમાં પણ એકદમ સરસ લાગે. અહીં જુઓ એક વડું તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે બીજા લુવામાંથી આંગળીઓ વડે વડા થેપી અને તૈયાર કરી લેવાના. અહીં એકસાથે બધા વડા ના થેપતા આ રીતે 6 થી 7 જ વડા એકસાથે બનાવી લેવાના અને વડા જ્યારે ભીનાશ પડતા હોય ને ત્યારે જ તળી લેવાના, જેથી તે ફૂલશે. જો આ વડા સુકાઈ જશે ને તો તે ફૂલશે નહીં. હવે અહીં 6 થી 7 થેપેલા વડાને ગેસની લો ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં એક પછી એક ઉમેરી દઈશું. આ વડા ઉમેરતા તેલમાં તુરંત જ ઉપર નહીં આવે, પરંતુ જેમ જેમ તળાતા જશે ને તેમ તેમ એક પછી એક ઓટોમેટિક ઉપર આવવા લાગશે અને સાથે સાથે ફૂલતા પણ જશે. જુઓ અહીં આ રીતે ઉમેરેલા 6 થી 7 વડા તેલમાં તળાઈ અને હવે ધીમે ધીમે કરી ઉપર આવી ગયા છે અને ફૂલી પણ ગયા છે. બસ
આ સમયે તેલમાં વડાની સાઈડ ચેન્જ કરી લેવાનું અને બીજી સાઈડ તળાવા દેવીશું. ગેસની લો ફ્લેમ રાખતા આ વડા તળાતા લગભગ 6 થી 7 મિનિટ જેવો સમય લાગશે. એ દરમિયાન બીજા વડા પણ થેપી અને તૈયાર કરી લેવાના. અહીં જો 6 થી 7 મિનિટ સાઈડ ચેન્જ કરતા જઈ અને તળાતા હવે આ મકાઈના વડા એકદમ સરસ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. કિનારી થોડીક વધારે ડાર્ક બ્રાઉન લાગે છે, પણ આ વડા આવા તળાશે. તો હવે આ વડાને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાના છે અને આ જ રીતે બીજા થેપેલા વડાને પણ તેલમાં ઉમેરતા જઈ અને તળી લેવાના. મેથીની ભાજીના સ્વાદ સાથે દહીંમાં બનાવેલા મકાઈના લોટના આ વડા ખાવામાં ખટાશ સહિત એટલા બધા સ્વાદિષ્ટ બને છે ને કે ગરમા ગરમ તો આ ખાટા વડા ભાવશે જ, પણ ઠંડા વડા ચા સાથે, દહીં સાથે, ચટણી સાથે કે પછી એકલા જ ખાવ ને તો પણ એટલા જ ભાવે. તો આ સાતમના ઠંડા એકટાણામાં રેગ્યુલર મકાઈના વડા કરતાં આ વખતે મેથી મકાઈના વડા જરૂરથી બનાવજો. આ ખાટા વડા બધાને ભાવશે જ. અને રેસીપી કેવી લાગીને એ કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.